ओम नमो भगवते वासुदेवाय। तो मित्रों स्वागत छे आपनु अपनी यूट्यूब चैनल भक्ति कीर्तन संग्रह मा। मित्रों आपणे अमासना दिवसे पीपळाने पाणी रेड़ता होय छे, पीपळानी पूजा करता होय छे, अथवा तो त्यां आपणे एक दीवो प्रगटावीए छीए। एटले कि टूंकमां आपणे पीपळा संबंधित आ अमासना दिवसे उपायो करीए छीए। तो शुं आपने खबर छे कि शा माटे अमासना दिवसे पीपळानी पूजा थाय छे, शा माटे अन्य दिवस करता अमासना दिवसे ज पीपळानी पूजा करवानुं कहेवामां आव्युं छे। तो जो आपने आना विषे खबर न हो तो अंत सुधी मारी साथे जोड़ायेला रहेजो। हूँ आपने आ प्रश्नों उत्तर एकदम सरलता थी सरल भाषा में समझावीश कि जेथी करीने आपने समझाई जशे। तेमज आ श्रावण महीनानी जे अमास आवे छे ते दिवसे खास करीने पीपळाना उपाय करवाना होय छे, तो ते पण हूँ आपने आ वीडियो में जणावीश। तो वीडियो पसंद आए तो आपना मित्रों साथे शेर करजो, लाइक करजो अने अमारी चेनल में नवा होय तो सब्सक्राइब करजो। तो मित्रों अपना शास्त्र में पीपड़ा वृक्ष विषे एवं लख्यू छे कि मूल तो ब्रह्म रूपाय मध्य तो विष्णु रूपिणे अग्रतः शिव रूपाय वृक्ष राजाय ते नमः आयुः प्रजां धनं धान्यं सौभाग्यं सर्वसंपदं देहि देव महावृक्ष त्वामहं शरणं गतः। कि जेनो अर्थ एवो थाय छे कि पीपळाना मूळ भागमां ब्रह्मदेव, मध्य भागमां भगवान विष्णु तथा आगळना भागमां भगवान श्री महादेवनो वास छे, अने पीपळाने ए वृक्षमां राजा पण मानवामां आव्यो छे कि जेनी पूजा करवाथी सुख सौभाग्यनी प्राप्ति थाय छे, धन धान्यनी प्राप्ति थाय छे, तेमज लांबा आयुष्य पण मळे छे। तेवा वृक्षने आपणे शरण जावू जोईए, तेनी पूजा करवी जोईए। अने माटे ज सांसारिक जीवन साथे जोड़ायेली कामना सिद्धि दुख दरिद्रता दूर करवा माटे स्त्री होय के पुरुष बन्ने माटे पीपळानी पूजा खूब ज शुभ मानवामां आवी छे। आटलू ज नहीं परंतु पीपळानी पूजा ग्रह दोषनी शांति पण करे छे। अने पीपळाना वृक्षना महत्व माटे एक पौराणिक कथा पण प्रसिद्ध छे कि जे हवे हूँ तमने कहूँ छू ते ध्यानपूर्वक सांभळजो। कि जेमा लक्ष्मी अने तेमनी बहन दरिद्रा ए विष्णु पासे गई अने प्रार्थना करवा लागी कि हे प्रभु अमे क्यां रहीए। तो एना जवाबमां विष्णु भगवाने दरिद्रा अने लक्ष्मीने पीपळाना वृक्ष पर रहेवानी अनुमति आपी, अने आ रीते ए बन्ने पीपळाना वृक्षमां रहेवा लाग्या। अने विष्णु भगवान तरफथी तेमने वरदान मळ्युं कि जे व्यक्ति शनिवारे पीपळानी पूजा करशे तेने शनि ग्रह प्रभावथी मुक्ति मळशे, तेना पर लक्ष्मीनी अपार कृपा रहेशे। शनिना कोपथी ज घरमां ऐश्वर्य नष्ट थाय छे, पण शनिवारे पीपळाना वृक्षनी पूजा करनारा पर लक्ष्मी अने ने शनिनी कृपा कायम बनी रहेशे। आ लोक विश्वासना आधारे पर लोको पीपळाना वृक्षने कापता आजे पण गभराय छे, पण एवुं कहेवायुं छे कि जो पीपळाना वृक्षने कापवुं खूब जरूरी होय तो तेने रविवारे कापी शकाय छे, अथवा तो अग्यारस अने अमासना दिवस सिवाय कोई पण दिवसे आप तेने कापी शको छो। अने आ पीपळाना वृक्षमां भगवान सिवाय तमाम देवताओ डाळीओ पांदड़ा अने तेमना फळोमां शाकभाजीमां वास करे छे, एटले के स्वाभाविक अने आध्यात्मिक रीते पीपळाना वृक्षनुं खूब ज महत्व छे। भगवान कृष्णे पण पोते गीतामां एवुं कह्युं छे कि अश्वत्थ सर्व वृक्षणाम, एटले के वृक्षोमां हूँ पीपळ छूं। अने आ साथे साथे वैज्ञानिक दृष्टिकोणथी पण जो जोवामां आवे छे तो पण पीपळानो वृक्ष ए आपणा माटे खूब ज उपयोगी छे। अने आ उपरांत श्रावण महीनानी जो अमास होय तो ते दिवसे पीपळाना वृक्षनी खास पूजा करवामां आवे छे, कारण के एक तो श्रावण मास छे एटले के भगवान शिवनो महीनो छे अने पीपळामां भगवान शिवनो पण वास छे। आ उपरांत आ पीपळामां आपणा पितृदेवनो पण वास होय छे। अमासना दिवसे साक्षात पितृदेव आ पीपळाना वृक्षमां आवीने वसे छे, तेमां निवास करे छे અને પોતાના જનો પાસે જળની પાણીની ઈચ્છા રાખે છે। જો આપણે આ દિવસે તેમને જળ આપીએ છીએ, તેમને પાણી અર્પણ કરીએ છીએ, તો તેઓની સંતુષ્ટિ થાય છે અને આપણને તેમના આશીર્વાદ મળે છે। અને જો કદાચ આપણા પિતૃની તૃપ્તિ થતી નથી, પિતૃની ઈચ્છા સંતોષાતી નથી,
तो आपणने કોઈપણ કાર્યમાં ક્યારેય સિદ્ધિ મળતી નથી, કાં પછી આપણને ધનની હાનિ થાય છે, આપણા ઘરમાંથી સમૃદ્ધિ વહી જાય છે, સુખ શાંતિ વહી જાય છે, અથવા તો ઘરના કોઈને કોઈ લોકો હંમેશા બીમાર રહે છે કે જે પિતૃદોષના લક્ષણો છે। તો તે લોકોએ આ અમાસના દિવસે ખાસ કરીને પિતૃદોષ નિવારણના ઉપાય કરવા જોઈએ, પિતૃદોષ નિવારવાના બ્રાહ્મણ પાસે વિધિ કરાવવી જોઈએ કે જેના માટે શ્રાવણ મહિનાની અમાસ એ શ્રેષ્ઠ અમાસ છે। હવે આપણે ઘણી વખત એવી ભૂલ કરતા હોઈએ છીએ કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીએ છીએ અને સૂર્યોદય થાય તે પહેલાં જ આપણે પીપળાને પાણી ચડાવીએ છીએ, પરંતુ તે સમય એકદમ ખોટો છે। સૂર્યોદય પહેલાં ક્યારેય પીપળાને પાણી અર્પણ કરી શકાતું નથી, સૂર્યોદય થાય ત્યાર પછી જ પીપળાને પાણી અર્પણ કરવાનું હોય છે। તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, આપ ભલે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ, નાહી ધોઈ લ્યો, નિત્યક્રમ કરી લ્યો, પરંતુ પીપળાના વૃક્ષને તો સૂર્યોદય પછી જ પાણી રેડવાનું। એવું કહેવાય છે કે આ શ્રાવણ મહિનાની અમાસ છે, પીપળાના વૃક્ષની 5 અથવા તો 9 વાર કે 11 વાર પ્રદક્ષિણા કરવામાં આવે છે તો શનિ સંબંધિત પરેશાનીઓ દૂર થાય છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે। આ ઉપરાંત પીપળાને આપ ગંગા જળ પણ અર્પણ કરી શકો છો કે જેનું પણ આજે વિશેષ મહત્વ છે। અને જ્યારે પીપળાને આપ જળ અર્પણ કરતા હોય ત્યારે ઓમ પિતૃભ્ય નમઃ, ઓમ પિતૃભ્ય નમઃ એ મંત્રનો ખાસ જાપ કરવાનો અને પાણી રેડવાનું। જ્યારે આપ પીપળાની પ્રદક્ષિણા કરતા હોય ત્યારે હાથમાં સૂતરનો દોરો લઈ પીપળાની પ્રદક્ષિણા કરવાની અને પીપળાના વૃક્ષને તે દોરો બાંધતો જવાનો, અને પ્રદક્ષિણા પૂરી થઈ જાય ત્યાર પછી પીપળાને પ્રણામ કરી આપણા પિતૃઓના આશીર્વાદ લઈ, ભગવાનના આશીર્વાદ લઈને શક્ય હોય તો આજના દિવસે ત્યાં બેસીને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ સાંભળવો અથવા તો વાંચવો જોઈએ। અને આ ઉપરાંત પીપળાના પાન એટલા બધા પવિત્ર છે કે જેના આ પાન તોડીને તેને ગંગાજળથી ધોઈ લેવાના, ત્યાર પછી તેના ઉપર ભગવાન શ્રીરામનું નામ લખવાનું અને તેની માળા બનાવીને જો હનુમાનજીને અર્પણ કરવામાં આવે છે તો આપણું કોઈ અટકેલું કામ હોય, અધૂરું કામ હોય તો તે પણ પૂર્ણ થઈ શકે છે। અને મારી આપ સૌ લોકોને એક નમ્ર વિનંતી છે કે જો આપના ઘર પાસે કોઈ મંદિર હોય અને ત્યાં પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં પાણી રેડવા કરતાં અન્ય શહેરમાં આપના ગામમાં કોઈ પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં પાણી રેડવા જજો, કેમ કે મંદિરમાં તો સૌ લોકો પાણી રેડવા આવે છે, સૌ લોકો પીપળાને પાણી અર્પણ કરે છે, પરંતુ જે આપણા ગામમાં, આપણા શહેરમાં કે પછી કોઈ અવાવરું જગ્યાએ જો પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં કોઈ પાણી ચડાવવા જશે નહીં, કોઈ પાણી અર્પણ કરવા જશે નહીં, તો આપ ત્યાં જજો અને તે પીપળાને પાણી અર્પણ કરજો, કે જે મારી આપ સૌ લોકોને એક નમ્ર વિનંતી છે, શક્ય હોય તો તેનું પાલન કરજો। તો આવી રીતે આપણા ધર્મમાં, આપણા શાસ્ત્રમાં પીપળાનું ખૂબ જ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે। ભગવાન શ્રી કૃષ્ણે પણ કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળો છું। આવી રીતે આપણા ધર્મમાં દરેક વૃક્ષ કરતાં પીપળાનું વધારે મહત્વ છે, અને સાથે સાથે આ પીપળામાં આપણા પિતૃદેવોનો પણ વાસ હોય છે, અને તેથી જ આપણે અમાસના દિવસે આ પીપળાની પૂજા કરીએ છીએ, પીપળાની પ્રદક્ષિણા કરીએ છીએ, પીપળાને પાણી અર્પણ કરીએ છીએ। તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, આપના મિત્રો સાથે શેર કરજો। આપને આ વિડીયોમાંથી કંઈક નવું જાણવા શીખવા મળ્યું હોય તો આવી જ માહિતી જાણવા શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો। તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં। ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ। મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર।